હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે શિયાળા માટે સ્પેશિયલ સુખડી બનાવશું, જેને ગોળપાપડી પણ કહેવામાં આવે છે। નોર્મલી ઘી, ગોળ અને ઘઉંના લોટમાંથી બનાવેલી ગોળપાપડી તો આપણે ખાતા જ હોઈએ છીએ, તો આજે આપણે શિયાળા માટે સ્પેશિયલ ગોળપાપડી બનાવશું। આ ગોળપાપડી નોર્મલ ગોળપાપડી કરતાં એકદમ અલગ હોય છે અને ટેસ્ટમાં પણ એ ખૂબ જ સરસ લાગે છે। આ સુખડીને બનાવવી ખૂબ જ સરળ છે, તો ચલો શિયાળામાં ખવાતી સુખડી એટલે કે ગોળપાપડી બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક પેનની અંદર આપણે અડધો કપ જેટલા મખાના એડ કરી દઈશું। આ મખાનાને આપણે સ્લો ફ્લેમ ઉપર ડ્રાય રોસ્ટ કરવાના છે। મખાના તમને કોઈ પણ ગ્રોસરી શોપમાં કે પછી મોલમાં ઇઝીલી મળી જશે। મખાનાને તમે ચોક્કસથી આ સુખડીમાં એડ કરો, એમાં ખૂબ જ કેલ્શિયમ હોય છે, તો નાના બાળકોથી લઈને મોટા માટે એ ખૂબ જ ફાયદાકારક હોય છે। મખાનાને મેં સ્લો ફ્લેમ ઉપર 2 થી 3 મિનિટ માટે શેક્યા છે અને હવે આપણે એને એક બાઉલમાં કાઢીને ઠંડા થવા દઈશું। ઠંડા થઈ જાય એ પછી આપણે એને મિક્સરમાં પીસીને પાવડર બનાવી લેવાનો છે। હવે સેમ પેનની અંદર આપણે ગુંદરને સાતળી લેવાનો છે। તો અહીંયા ટોટલ મેં પોણો કપ એટલે કે 100 ગ્રામ જેટલું ઘી લીધું છે। એમાંથી આપણે અત્યારે 1 થી 1.5 મોટી ચમચી જેટલું ઘી આમાં એડ કરીશું। હવે આ ઘી મેલ્ટ થાય પછી આપણે એની અંદર 2 મોટી ચમચી જેટલું ગુંદર એડ કરીશું। ગુંદરને હંમેશા સ્લો ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાનો છે, નહીં તો ઉપરથી ફૂલી જશે અને અંદરથી કાચો રહી જશે, તો એ ખાતી વખતે દાંતમાં ખૂબ જ ચોંટે છે। એટલે સતત હલાવતા રહીને આપણે આને સ્લો ફ્લેમ ઉપર સાતળી લેવાનો છે। આનાથી પહેલાં પણ મેં ગુંદરના લાડુ, મેથી પાક અને ડ્રાયફ્રૂટના લાડુની રેસીપી ચેનલ ઉપર બતાવી છે। એ વિડીયોની હું લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, જો તમારે જોવી હોય તો જોઈ શકો છો। સતત આપણે હલાવતા રહીને ગુંદરને ફ્રાય કરવાનું છે। સતત હલાવતા રહીને મેં 1 થી 1.5 મિનિટ માટે ગુંદરને સ્લો ફ્લેમ ઉપર સાતળ્યો છે। તો હવે આને પણ આપણે એક પ્લેટમાં કાઢીને ઠંડો થવા દઈશું। હવે જે બાકી વધેલું ઘી હતું એ બધું જ ઘી આપણે પેનમાં એડ કરી દઈશું। ટોટલ મેં પોણા કપ જેટલું ઘી લીધું હતું, એમાંથી 1 થી 1.5 ટેબલસ્પૂન મેં વાપર્યું છે। તો હવે આ બધું જ ઘી આપણે એડ કરી દઈશું, કારણ કે આપણે હવે ઘઉંનો લોટ શેકવાનો છે, તો એમાં ઘી વધારે જોઈશે। હવે આ ઘીને આપણે પીગળવા દઈશું। ઘી સારી રીતે પીગળી જાય એ પછી આપણે આની અંદર 1 કપ જેટલો ઘઉંનો લોટ એડ કરી દઈશું। જે નોર્મલ રોટલીનો લોટ આવે છે મેં એ જ લીધો છે અને આ 100 ગ્રામ જેટલો ઘઉંનો લોટ છે। ઘઉંનો લોટ એડ કર્યા પછી આપણે આને સ્લો ફ્લેમ ઉપર સુગંધ આવે ત્યાં સુધી અને કલર બદલાય ત્યાં સુધી એને શેકવાનો છે। આટલો લોટ શેકવામાં 7 થી 8 મિનિટ જેટલો સમય લાગી જશે। જ્યાં સુધી આપણો લોટ શેકાય છે ત્યાં સુધી આપણે ગુંદરને ક્રશ કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે ઠંડો થાય પછી આપણે એને હાથથી આ રીતે તોડશું તો એકદમ સરસ રીતે ક્રશ થઈ જશે। એનો મતલબ કે ગુંદર એકદમ સરસ રીતે ફ્રાય થયો છે। હવે આપણે એક ફ્લેટ વાટકીની મદદથી બધા જ ગુંદરને આ રીતે ક્રશ કરી લઈશું। જો તમારે આને મિક્સરમાં ક્રશ કરવો હોય તો પણ તમે કરી શકો છો। અને લોટને આપણે એમ જ ગેસ પર છોડીને નથી આવવાનું, વચ્ચે વચ્ચે હું લોટને પણ મિક્સ કરતી રહીશ, જેથી એ બળી ના જાય। તો આ જ રીતે હું બધો જ બાકીનો ગુંદરને ક્રશ કરી લઈશ। લોટ આપણો હજી શેકાય છે તો વચ્ચે મેં મખાનાને પણ મિક્સરમાં પીસીને પાવડર કરી લીધો છે અને તમે જોઈ શકો છો કે એકદમ વધારે પાવડર નથી કર્યો, સહેજ મેં એને દરદરો જ રાખ્યો છે। તો લોટને આપણે શેકાવા દઈએ। હવે તમે જોઈ શકો છો કે લોટનો કલર લાઇટ બ્રાઉન થઈ ગયો છે અને એમાંથી ખૂબ જ સરસ સુગંધ પણ આવી રહી છે। તો આ સ્ટેજ ઉપર આપણે આની અંદર મખાનાનો જે પાવડર કર્યો હતો એ એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું। હવે આપણે આની અંદર 50 ગ્રામ જેટલો ખારેકનો પાવડર એડ કરી દઈશું। ખારેક તો તમે બધાએ જોઈ જ હશે। આ રીતની ખારેકને મેં બી કાઢીને એને મિક્સરમાં પીસી લીધી છે। હવે આની અંદર આપણે 1 મોટી ચમચી જેટલું ખસખસ એડ કરીશું। ખસખસ પણ ખૂબ જ ગરમ હોય છે, તો આ સુખડીમાં તમે એને ચોક્કસથી એડ કરો। 1 મોટી ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું। કાજુ અને બદામનો પાવડર નાખીશું। 25 બદામ અને 20 કાજુને મેં મિક્સરમાં પીસીને પાવડર કર્યો છે। ટોટલ 5 ટેબલસ્પૂન જેટલું છે બંને મળીને। તો હવે આપણે આની અંદર સૂકા કોપરાનું છીણ એડ કરીશું 3 મોટી ચમચી જેટલું। 1/4 ટીસ્પૂન જેટલી ઇલાયચી પાવડર નાખીશું। સૂંઠ પાવડર નાખીશું 1 ચમચી જેટલું અને બધું જ હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું। અહીંયા હું ગંઠોડા પાવડર આમાં નથી નાખતી, કારણ કે મને ગળામાં એની એલર્જી છે। જો તમને કોઈ આવો પ્રોબ્લેમ ના હોય તો તમે અડધી ચમચીથી લઈને 1 ચમચી ગંઠોડા પાવડર આમાં ચોક્કસ એડ કરો। તો મને આમાં થોડું ઘી ઓછું લાગે છે, તો અહીંયા હું 1 મોટી ચમચી જેટલું ઘી આમાં એડ કરું છું
વચ્ચે વચ્ચે જો તમને એવું લાગે કે ઘી ઓછું છે તો તમે નાખી શકો છો. બધું જ આપણે સારી રીતે મિક્સ કરીને 1 મિનિટ માટે સાંતળી લેવાનું છે. જે ગુંદર આપણે તળ્યો હતો એમાં પણ ઘી હોય છે, તો હવે હું વધારે ઘી આમાં એડ નહીં કરું. એકથી 1.5 મિનિટ માટે મેં બધું જ શેક્યું છે. તો હવે આપણે જે ક્રશ કરેલો ગુંદર હતો એ આમાં એડ કરી દઈશું. ગુંદર એડ કર્યા પછી જો તમને લાગે કે આ મિશ્રણ સૂકું છે તો તમે આમાં ઘી એડ કરી શકો છો. સારી રીતે આને મિક્સ કરી લઈશું. હવે આપણે આની અંદર 1/4 કપ જેટલો દેશી ગોળ એડ કરી દઈશું. જે ખારેકનો પાવડર છે એમાં પણ મીઠાશ હોય છે, એટલે મેં અહીંયા 1/4 કપ જ ગોળ લીધો છે. ગોળ એડ કરીને આપણે ગેસ બંધ કરી દઈશું અને ગરમ પેનમાં જેને મિક્સ કરતા રહીશું. ગોળ ખૂબ જ સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે અને ગોળ એડ કર્યા પછી આપણે ગેસ બંધ કરીને ચમચો હલાવશું તો મેલ્ટ થઈ જશે સરસ રીતે. હવે મેં એક એલ્યુમિનિયમની ટ્રેને ઘીથી ગ્રીસ કરી લીધી છે. તો એની અંદર આપણે બધું જ સુખડીનું મિશ્રણ એડ કરી દઈશું. જો તમારી પાસે આ રીતની કોઈ ટ્રે ના હોય તો તમે કોઈ સ્ટીલની ગોળ પ્લેટ હોય એને પણ ઘીથી ગ્રીસ કરીને લઈ શકો છો. હવે આપણે ચમચાની મદદથી બધું જ સરખી રીતે દબાવીને ઇવન કરી લેવાનું છે. એક ફ્લેટ વાટકીની મદદથી હું બધું જ સરસ રીતે ઇવન કરી લઈશ. તમે જોઈ શકો છો મેં એકદમ સરસ રીતે બધું જ સરખું કરી લીધું છે અને હવે આપણે આને બદામ અને પિસ્તાથી ગાર્નિશ કરીશું. આ ગોળ પાપડીને તમે શિયાળામાં ચોક્કસ બનાવો. આ નાના બાળકોને ખૂબ જ પસંદ આવશે, કારણ કે એ લોકો મેથીના લાડવા કે મેથી પાક એવું બધું ખાતા નથી. તો આ ગોળ પાપડી એમને તમે ચોક્કસ ખવડાવો, એને ખૂબ જ પસંદ આવશે. તો હવે હું થોડાક સૂકા કોપરાના છીણથી પણ એને ગાર્નિશ કરી લઉં છું. હવે આપણે બધું જ ચમચાથી દબાવી દઈશું જેથી બધું જ સારી રીતે ચોંટી જાય. જ્યારે ગોળ પાપડી સહેજ ગરમ હોય ત્યારે જ આપણે આની અંદર આ રીતે કટ લગાવી દેવાના છે. આપણે એને એકદમ ઠંડી નથી થવા દેવાની. તો આ રીતે સહેજ હુંફાળું હોઈને જ આપણે અંદર પીસીસ કટ કરી લઈશું. ગોળ પાપડી સહેજ ઠંડી થાય પછી આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે કેટલા ઇઝીલી એના પીસીસ બહાર આવે છે. ફ્રેન્ડ્સ, આપણી શિયાળાની સ્પેશિયલ ગોળ પાપડી બનીને તૈયાર છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.